જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે એકદમ નવી જ રીતે સરગવાનું ગ્રેવી વાળું શાક બનાવીશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। આપણે આજે આ શાક એકદમ સરળ રીતથી બનાવીશું અને ખાવામાં તો એટલું ટેસ્ટી છે કે પંજાબી શાકને પણ ટક્કર મારે। તો શાક બનાવવા માટે મેં અહીં 200 ગ્રામ જેટલા સરગવાને ધોઈને આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે। હવે આપણે સરગવાને બાફી લેવાનો છે। જનરલી આપણે સરગવાને વધારે પાણી મૂકીને બાફી લેતા હોય છે, પરંતુ તેમ કરવાથી સરગવાની મીઠાશ ઓછી થઈ જાય છે। તેથી આજે એક નવી રીતે સરગવો બાફવાનું બતાવીશ। તો પહેલાં કુકરમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરશું। હવે અડધી ચમચી હળદર નાખશું। હવે આપણે જે સરગવો સુધારીને રાખ્યો છે તે એડ કરી દેશું। હવે સરગવાને 1 મિનિટ સુધી તેલમાં સારી રીતે ફેરવી લેશું। હવે આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરશું। વધારે પાણીનો ઉપયોગ કરવાનો નથી। હવે અડધી ચમચી મીઠું નાખી સારી રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી દેશું। આપણે કુકરની 1 સીટી થવા દેશું। ત્યાં સુધી આપણે શાકનો મસાલો બનાવી લઈએ। તેના માટે મેં અહીં એક મિક્સર જારમાં 1 મુઠ્ઠી જેટલા સિંગ દાણાને શેકીને લીધા છે। 7 થી 8 લસણની કળી એડ કરશું। અડધો ટુકડો આદુનો, 1 ચમચી જેટલા સફેદ તલ અને શાકનો ટેક્સચર એકદમ ક્રીમી આવે તેના માટે 1 ચમચી ચણાનો લોટ લેશું। હવે થોડું પાણી ઉમેરીને ક્રશ કરી લેશું। આપણે એકદમ ક્રીમી પેસ્ટ બનાવવાની છે। તો તમે જોઈ શકો છો કે આ રીતની ક્રીમી પેસ્ટ બનીને તૈયાર છે। આ રીતનું કટર લઈ લીધું છે। તેમાં 1 ડુંગળી અને 1 ટમેટું નાખીને ક્રશ કરી લેશું। ટમેટાં અને ડુંગળીને વધારે મોટા ટુકડા પણ નથી કરવાના અને ગ્રેવી પણ નથી બનાવવાની। એકદમ અધકચરું રહે એ રીતનું ક્રશ કરવાનું છે। તો તમે જોઈ શકો છો કે કટરની મદદથી આ રીતનું અધકચરું ડુંગળી અને ટમેટું ક્રશ થઈ ગયું છે। આપણે જે સરગવો બાફવા રાખ્યો હતો તે પણ જોઈ લઈએ। તો સરગવો સારી રીતે બફાઈ ગયો છે। એક સીંગ લઈને ચેક કરી લેવી। તો તમે જોઈ શકો છો કે સરગવો સારી રીતે બફાઈ ગયો છે। જો સરગવો કાચો લાગતો હોય તો 1 સીટી વધારે કરી લેવી। હવે આપણે શાક બનાવીશું। તેના માટે એક કુકરમાં 2 પાવડા જેટલું તેલ ઉમેરવું। હવે તેલ ગરમ થઈ જાય પછી તેમાં ગરમ મસાલાનો વઘાર કરશું। તેના માટે મેં 1 બાદિયું અને 1 લવિંગ લીધું છે તે એડ કરશું। અડધી ચમચી રાઈ એડ કરશું। અડધી ચમચી જીરું અને અડધી ચમચી હિંગ નાખશું। હવે આપણે જે ડુંગળી અને ટમેટાં ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરશું અને ડુંગળી અને ટમેટાને તેલમાં સારી રીતે સાતળી લેવાના છે। ડુંગળી અને ટમેટાને 2 મિનિટ જેટલા તેલમાં ચેડવવાના છે। હવે આપણે તેમાં મસાલો એડ કરશું। 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર। બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને આપણે જે સિંગદાણાની પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દઈશું। હવે જ્યાં સુધી ગ્રેવી ઘાટી ન થાય ત્યાં સુધી હલાવતા રહેશું। આપણે આ શાકમાં કાજુ, ક્રીમ કે દહીં કંઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરવાના। તો પણ શાક એકદમ પંજાબી જેવું જ બનીને તૈયાર થશે અને જ્યારે પણ સરગવો લેશો ત્યારે આ રીતે જ શાક બનાવવાનું મન થશે। હવે આપણે જે મિક્સર જારમાં પેસ્ટ બનાવી હતી તેમાં પાણી નાખીને લઈ લેશું। કાંઈ પણ વેસ્ટ નહીં જવા દઈએ। જરૂર પ્રમાણે પાણી એડ કરી દેશું। ગ્રેવી તમને ગમતી હોય તે પ્રમાણે ઘાટી કે પાતળી કરી શકો છો। હવે આપણે જે સરગવો બાફીને રાખ્યો છે તે એડ કરી દેશું। સરગવો બાફવામાં પાણી નાખ્યું હતું તે પણ લઈ લેશું। સરગવાના પાણીને જવા નહીં દેવાનું, તેનાથી જ સરગવાનો સાચો ટેસ્ટ આવે છે। મોટા ભાગે આપણે સરગવો બાફીને પાણી જવા દઈએ છીએ, પરંતુ તમે આ રીતે સરગવો બાફશો તો વધારે પાણી વધશે જ નહીં। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખવું। 1 ચમચી જેટલી ખાંડ નાખશું। ખાંડ ઓપ્શનલ છે। હવે બધી વસ્તુને મિક્સ કરી કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને 1 મિનિટ સુધી કુકરમાં હવા ભરવા દેશું। આપણે સીટી નથી કરવાની। આમ કરવાથી બધા મસાલા અને ગ્રેવીની ફ્લેવર સરગવામાં આવી જશે અને શાક એકરસ થઈ જશે। તો તમે જોઈ શકો છો કે સરગવો અને ગ્રેવી બંને એકરસ થઈ ગયું છે અને એકદમ ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે। હવે 1 ચમચી જેટલી કસૂરી મેથીને હાથની મદદથી ક્રશ કરીને નાખશું। કસૂરી મેથી તમે ઘરે પણ બનાવી શકો છો। જે આપણી લીલી મેથીની ભાજી હોય તેને સુકાવી દેવી તો કસૂરી મેથી બનીને તૈયાર થઈ જશે। કસૂરી મેથી નાખીને શાકને હળવેથી મિક્સ કરી લેશું જેથી સીંગ તૂટે નહીં।
તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે। હવે શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢીને ઉપરથી ધાણા ભાજી એડ કરી દેશું। તો આપણું શાક ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ટેસ્ટી સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। એકવાર આ રીતે સરગવાનું શાક જરૂર બનાવજો અને તમે શાક ઘરે બનાવો ત્યારે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને શાક કેવું લાગ્યું। મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। આવજો।